हेलो नमस्ते आप सर्वનું ફરી પાછું એકવાર ભાવદર્શન વિદ્યાલય પરિવારમાં સ્વાગત છે। વિદ્યાર્થીઓ આપણે આ માધ્યમ દ્વારા ફિઝિક્સને આગળ ભણતા રહેશું। લાસ્ટના વિડિયોની અંદર આપણે લોકોએ ચર્ચા જોઈ હતી કે 11 સાયન્સનું ફિઝિક્સ શું છે, એની સમજણ કેવી છે અને એમાં આપણે કઈ કઈ વસ્તુઓને ભણવાના છે। સો આજે એ જ ફિઝિક્સની અંદર આપણે હવે એન્ટર કરશું। સો આજે જે ચર્ચાઓ કરવાના છે એ રાશિ અને એકમો વિશે રહેવાની છે, રાઈટ। મેં બે શબ્દો બોલી ગયો છે। અત્યારે આપણે જે ચર્ચાઓ કરવાના છે એ રાશિ અને કોના વિશેની ચર્ચાઓ કરવાના છે, એકમ વિશેની। ઓકે, સો જે રાશિ અને એકમો વિશેની ચર્ચા છે એને પહેલા સમજીએ કે આ ચર્ચાઓ કેમ કામની છે। અત્યારે આપણે કોઈ પણ વસ્તુની જો લેવલ દેવલ કરવી હોય તો આપણને આઈડિયા છે કે ચોક્કસ શબ્દોના ઉચ્ચાર કરવા પડશે। એ ચોક્કસ શબ્દોની જે આપણે સુયોજિત પદ્ધતિ બનાવેલી છે એ પદ્ધતિથી કોઈ પણ લેવલ દેવલ કરવી હોય ને તે બહુ ઈઝીલી થઈ જશે। ફોર એક્ઝામ્પલ તરીકે मैं તમને કેમ છું કે જાઓ માર્કેટમાં દૂધ લઈ આવો, આટલું દૂધ। સો ડેફિનેટલી આ શું છે આટલું દૂધ? એટલે તમારે તો પેલાને કહીને કહેવાનું દુકાનદારને કે મને આટલું દૂધ આપી દે, એટલે તમને આટલું દૂધ આપશે અને તમે આટલું દૂધ પકડીને મારા સુધી લઈ આવશો ને એટલે સાહેબ આટલું દૂધ લઈ લો। અહીંયા કંઈક એરર છે, આ રીતે નહીં ચાલશે। સો તમને આઈડિયા છે, તમે માઇન્ડમાં વિચારી લો સર આ વસ્તુને કમ્પ્લીટલી બોલવા માટે એવું કહેવું પડશે કે કેટલા લીટર દૂધ જોઈએ છે, રાઈટ। આ એક શબ્દ પર પરફેક્ટ છે। જો કદાચ એવું કહેવામાં આવે કે 2 લીટર દૂધ લઈ આવો, સો ઈઝી, તમે જશો, બોલશો, દુકાનદાર આપી દેશે અને તમે જ્યારે મને આપશો ત્યારે એ એકદમ સચોટ રીતે કાર્ય કમ્પ્લીટ થઈ જશે। તો કહી શકાય કે જે ઘટનાઓ છે એના વર્ણન છે એ ઘટનાઓના વર્ણન માટે અમુક ચોક્કસ વસ્તુને ડિફાઇન કરવી પડે છે, એ રાશિ છે, રાઈટ। અને એના સાથે સાથે એની ક્વોન્ટિટી કેવી રીતની રહેવી જોઈએ, એ કેવી રહેવી જોઈએ એના માટેની સાથે આપણે પાછળ એકમ બોલતા હોઈએ છીએ, ક્લિયર। સો આ જ વસ્તુ આપણે લોકો ડિટેલમાં ભણવાની ચાલુ કરશું। સો સૌથી પહેલા ચેક કરીએ કે આ રાશિ શું છે। રાશિ માટે જે વ્યાખ્યાઓ છે ભૂખંભો કરવાની જરૂર નથી, પરંતુ ઘટનાઓના યોગ્ય વર્ણન માટે આપણને જેની જરૂર પડે એને રાશિ કહેવામાં આવે। ઓકે, સો પહેલા સમજો કે આ રાશિને ફિઝિક્સની અંદર બે ભાગોમાં ડિવાઈડ કરવામાં આવેલી છે। સૌથી પહેલું જે છે એ છે મૂળભૂત રાશિ, રાઈટ, અને નંબર 2 ત્યાર પછી આવશે। સો પહેલા એ સમજો કે મૂળભૂત રાશિ શું છે। ઓકે, એવી રાશિઓ, રાઈટ, કે જેને સમજવા માટે અન્ય કોઈ રાશિઓની મદદ નહીં લેવી પડે એવી રાશિઓને મૂળભૂત રાશિ કહેવાય। ઓકે, ફોર એક્ઝામ્પલ તરીકે મેં તમને અત્યારે પૂછું કે કેટલા વાગ્યા છે, ધેટ્સ ઓલ, ટાઈમ જોવાઈ ગયો। એ જે પણ સમય છે તમે જોઈને મને કહી દીધો કે પછી એના માટે એવું આવે કયું સમીકરણ આવતું હશે, કઈ વેલ્યુ મૂકવાની, કેવી રીતે ગણવાનું, સિમ્પલ વસ્તુ છે। તમને સમય ખબર છે ને તમે બોલી દીધો, રાઈટ, ક્લિયર થઈ ગયો। નેક્સ્ટ અગાડી મેં તમને પૂછ્યું કે તમારું દળ કેટલું છે, સિમ્પલ છે ને, ઉભા રહેજા વજન કાંટા ઉપર તમે દળ કરી દીધો, એના માટે બીજી કોઈ વસ્તુની જરૂર પડેલી નથી, ક્લિયર। મેં તમને એમ પૂછ્યું કે આ પેન છે, એ પેનની લંબાઈ કેટલી છે, સિમ્પલ વસ્તુ છે, તમે આને ફૂટપટ્ટીથી મેઝર કરી લીધું તો મને આન્સર આપી દીધો કે સર 15 સેન્ટીમીટર છે, સિમ્પલ। આ જે બધી વસ્તુઓ છે, આ જે બધી રાશિઓ છે કે જે બીજા ઉપર આધાર નથી રાખતી એ રાશિઓને મૂળભૂત રાશિઓ કહેવામાં આવે, ક્લિયર। સો ધ્યાન આપતા જાઓ, આ મૂળભૂત રાશિઓ એમ તો ઘણી બધી છે પણ જે કામનો ફેક્ટર છે એ જ આપણે સમજવાનું ચાલુ કરશું, ક્લિયર। મૂળભૂત રાશિઓને આપણે SI એકમ પદ્ધતિ અનુસાર જોતા જશું। ઓકે, બધાને મગજમાં નામ આવી ગયું, હા સર આ નામ અમે સાંભળી ચૂકેલા છે, SI પદ્ધતિ, સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ, ક્લિયર। સો ધ્યાન આપજો, એમ તો ઘણી બધી પદ્ધતિઓ અવેલેબલ છે જે નામો તમે તમારા આગળના અભ્યાસોમાં કદાચ સાંભળી ચૂકેલા હશો। MKS પદ્ધતિ, CGS પદ્ધતિ, MKSA પદ્ધતિ, FPS પદ્ધતિ। સો એ બધા નામો બહુ ઈઝી વસ્તુ છે, એને પાછળના સેશનમાં જોતા રહેશો, પણ અત્યારે આપણે જે મેઈન આપણો સેશન કામનો છે એ SI એકમ પદ્ધતિ દ્વારા બધી રાશિઓને જોતા ગઈએ। ઓકે, સો ધ્યાન આપતા જાઓ, SI એકમ પદ્ધતિની અંદર શું કરવામાં આવેલું છે, સો જોતા ગઈએ કે એમાં કઈ કઈ રાશિઓની ચર્ચા છે। સો ચેક કરશો કે રાશિ, સો SI એકમ પદ્ધતિમાં સૌથી પહેલી ચર્ચા આપણે લંબાઈ વિશેની જોઈએ। શું છે લંબાઈ છે એ મૂળભૂત રાશિ છે, કેમ? કારણ કે લંબાઈ માપવા માટે બીજા કોઈ લાંબા સમીકરણો કે બીજી કોઈ નવી રાશિઓને જોવાની સમજવાની જરૂર પડતી નથી। સો એ જે લંબાઈ છે એ લંબાઈ માટે SI એકમ પદ્ધતિની અંદર એનો એકમ સુનિશ્ચિત કરવામાં આવેલો છે અને એ જે એકમ છે રાઈટ લંબાઈ માટેનો એ એકમ થશે મીટર, અને આ મીટરને દર્શાવવા માટે એની યોગ્ય આપણે સંજ્ઞા પણ વાપરતા હોઈએ, તો એ જે સંજ્ઞા છે એ છે સ્મોલ m, કમ્પ્લીટ। પહેલું લંબાઈ કયો, બીજો આગળ કન્ટિન્યુ કરતા ગયા, લંબાઈ છે, લંબાઈ પછી સમજો કે મેં દળ લેવું છું, સાહેબ અલ્ટરનેટ થઈ જાય તો ડુ નોટ વરી, એમાં કોઈ પ્રોબ્લેમ નથી। શું સમજો કે લંબાઈ પછી મેં દળ લીધું તો આપણને આઈડિયા છે કે દળ આપણે લોકો જનરલી કિલોગ્રામમાં બોલ્યા કરતા હોઈએ, રાઈટ। સો જે દળ છે એના માટે આપણો SI એકમ જે લેવાના છે કિલોગ્રામ છે,
અને કિલોગ્રામને દર્શાવવા માટે આપણે લોકો જે વાપરવાના છે કેજી છે. તમે લોકોને આદત છે તમે આ વાપરતા છો. નેક્સ્ટ આગળ છે ત્રીજી રાશિ છે એ છે સમય છે. ઓકે, સો સમયના આપણને આઈડિયા છે કે બહુ બધી રીતે બોલાય ને. સમય તો સેકન્ડ છે, મિનિટ છે, કલાક છે, દિવસ છે, જીવન છે. સો એ સમય માટે એસઆઈ એકમ પદ્ધતિમાં જે એકમ લેવાના છે એ છે સેકન્ડ. ઓકે, સો સેકન્ડ છે, સો આપણે એને દર્શાવશું સ્મોલ s વડે. ક્લિયર? કન્ટિન્યુ કરતા ગઈએ. આના પછી તમે લોકો નામ સાંભળેલું છે, તમને આઈડિયા આવશે. જે રાશિ છે એ છે વિદ્યુત પ્રવાહ. ક્લિયર? સો તેના છે સ્ટુડન્ટ્સ, જે ઇલેક્ટ્રિસિટી આપણે ભણવાના છે એ ઇલેક્ટ્રિસિટીના મૂળભૂત તરીકે આપણી પાસે પ્રવાહ છે. એવી રીતે ઘણી બધી રાશિઓ હશે, પણ એ બધી રાશિઓ ધોરણ 12 સાયન્સ થી આપણી સાથે કન્ટિન્યુ થશે. ક્લિયર? સો ત્યારથી જ ડિટેલમાં સમજશો. અત્યારે ક્લિયર હોવું જોઈએ કે વિદ્યુત પ્રવાહ મૂળભૂત રાશિ છે. એ મૂળભૂત રાશિનો એકમ તો તમે લોકો 10મા ભણીને આવેલા જ છો, રાઈટ? યાદ આવ્યો? હા સાહેબ, યાદ આવ્યો ને? એમ્પિયર, રાઈટ? બહુ સરસ. સો એમ્પિયર તમે આ પણ વસ્તુ જોઈને આવેલા છો ને. એમ્પિયરને કેપિટલ A તરીકે દર્શાવાશે. સર આ બધા સ્મોલ છે, આ કેપિટલ છે. હા, એક નાનું રીઝન છે, પાછળથી જોઈએ. ક્લિયર? સો આ થઈ ગઈ ચાર રાશિ. આના પછી નેક્સ્ટ આગળ કન્ટિન્યુ કરશું તાપમાન. ઓકે, જનરલી તાપમાન બોલવામાં આવે, અધરવાઇઝ એવું પણ બોલવામાં આવે કે થર્મોડાયનામિક ટેમ્પરેચર. ડુ નોટ વરી, તાપમાન જ છે. સો એ જે તાપમાન છે, તાપમાનનો એકમ હા સાહેબ મને આવડતો છે અન સેલ્સિયસ, રાઈટ? એકદમ કમ્પ્લીટ અન સેલ્સિયસ આવે બીકોઝ તમને એના પરથી ખબર છે પાણીનું ઉત્કલન બિંદુ, ગલન બિંદુ વગેરે વગેરે. કદાચ કોઈ વિદ્યાર્થીને આવશે કે સાહેબ મને બી આઈડિયા છે ફેરનહીટ. યસ, તમે લોકો જ્યારે ડોક્ટર પાસે જશો અને તાવ આવેલો હોય અને એનું મેઝરમેન્ટ થશે તો એ જનરલી અંશ ફેરનહીટમાં હશે. પણ એ બધાને બાજુ પર મૂકતા આપણી પાસે એસઆઈ એકમ પદ્ધતિમાં જે એકમ કામમાં લેવાનો છે એ છે કેલ્વિન, રાઈટ? ઓકે, થોડી ગુજરાતીમાં જોડણી નાખ્યો હશે પણ થોડી કાળજી રાખજો. તો એ જે કેલ્વિન છે એ કેલ્વિનનું રિપ્રેઝન્ટેશન કેપિટલ કે વડે કરવામાં આવે. જો ધ્યાન આપજો, બે કેપિટલ તરીકે આવેલા છે, રાઈટ? સો એ થઈ ગયું. નેક્સ્ટ આગળ તાપમાન વિશેની ચર્ચાઓ. અને પછી આગળ જે જોવાનું છે એ શું છે? નેક્સ્ટ પ્રકાશની તીવ્રતા. સર આ શું આવ્યું? ઓકે, ધ્યાન આપજો. પ્રકાશની તીવ્રતા શબ્દને પણ સમજતા ગયા, રાઈટ? સમજો કે અત્યારે એક રૂમ છે. ઓકે, આ રૂમની અંદર પ્રકાશની હાજરી છે અને હાજરીના લીધે જ તમે મને જોઈ શકો છો. અધરવાઇઝ આ વિડિયો એકદમ બ્લેક બનતે, અંધકાર નહીં હતે. ક્લિયર? સો જે પ્રકાશની હાજરી છે એ હાજરીને હવે થોડી ચેક કરીએ. જો રૂમને આપણે લોકો સેમ જ રહેવા દઈએ, એટલે કે અચળ રહેવા દઈએ, આ પરિસ્થિતિ બદલતા નથી. આ રૂમની અંદર આપણે અત્યારે એક લાઇટના સોર્સને ચાલુ કરેલો છે તો આપણે એક પ્રકાશ હશે. સમજો કે એક લાઇટના સોર્સના બદલે બે લાઇટના સોર્સ ચાલુ કરેલા હતા, પ્રકાશ વધારે હતો. આ બે ના બદલે ત્રીજો સોર્સ હજુ એડ કરેલો હતો તો સાહેબ પ્રકાશ હજુ વધારે હતો. એ તમારું થયું પ્રકાશની તીવ્રતા. ક્લિયર? એકમ સરફેસ ઉપર ચોક્કસ સમયમાં કેટલો પ્રકાશ આવી રહેલો છે એનું પણ એક મેઝરમેન્ટ એને આપણે લોકો એન્ટર કરશું પ્રકાશની તીવ્રતામાં, રાઈટ? સો એ જે પ્રકાશની તીવ્રતા છે એના મેઝરમેન્ટ માટે આપણે જે એકમ લેવાના છે એ છે શું? સાંભળેલું છે? યાદ કરો. સર કંઈ યાદ નથી આવતું. ઓકે, નોર્મલી જોતા જાઓ, રાઈટ? સો આના માટે જે એકમ છે કેન્ડેલા. ક્લિયર છે? બટ આ એકમને પણ સમય સાથે ધીમે ધીમે આવશે તેમ બનશો. આના માટે જનરલી સીડી લેવામાં આવતો હોય છે. ક્લિયર છે? બહુ રેર કેસનો છે, આપણે એ ડિટેલમાં ભણવાના છે નથી. અને લાસ્ટની જે વસ્તુ છે તમારા કેમિસ્ટ્રી બેઝ કોઈ વસ્તુ છે. છેલ્લું આવશે પદાર્થનો જથ્થો, રાઈટ? સો હવે જે જથ્થો છે એ જથ્થા માટે તમે કેમિસ્ટ્રીમાં શરૂઆતમાં વસ્તુ ભણી જશો તો એના માટે જે એકમ વપરાય છે એ છે મોલ અને દર્શાવવા માટે પણ લખવામાં આવે મોલ છે. ક્લિયર? સો તમારા માટે આ મૂળભૂત 7 રાશિઓ તૈયાર છે. આ 7 એસઆઈ એકમ પદ્ધતિ દ્વારા આપણે સમજાવી છે. આ બધી મૂળભૂત રાશિઓ છે એટલે કે એને સમજવા માટે અન્ય કોઈ રાશિઓની મદદ લેવી પડતી નથી. સો આજનું કામ તમારું આ જ છે કે આ 7 રાશિઓને યોગ્ય રીતે એકવાર જોવી. દરેક રાશિ તમને મળ્યો હોવી જોઈએ, બધાના એકમ અને બધાના એકમોની સંજ્ઞા પરથી યાદ આવ્યું એ પણ કહી દઉં. સર અહીંયા બે જે સંજ્ઞા છે એને કેપિટલ ફોર્મમાં આપેલી છે. સુધન આપજો છે એકમોની દર્શાવવાની સંજ્ઞા પદ્ધતિ છે. એના માટે પણ અમુક નિયમો કામ કરે છે. એ નિયમોની અંદરનો એક નિયમ છે કે જો કોઈ પણ રાશિના એકમોને, રાઈટ? જો કોઈ પણ રાશિના એકમોને એમને શોધનાર વૈજ્ઞાનિકોની યાદ પરથી આપવામાં આવેલા હોય, ક્લિયર? તો ત્યારે એ વૈજ્ઞાનિકના નામ પરથી જો એકમ હોય તો તમારે એને આખું એમ્પિયર લખવું હોય તો પણ લખી શકાય. સો આખું એમ્પિયર લખવું હોય તો લખી શકાય, પણ અધરવાઇઝ બેટર વસ્તુ છે કે એ જ નિયમ આ રીતે પણ છે કે જો વૈજ્ઞાનિકના નામ પરથી હોય તો એનો જે પહેલો અક્ષર છે એને કેપિટલ ફોર્મમાં લખો. સો જે એમ્પિયર છે પણ વૈજ્ઞાનિક છે,
એના પરથી નામ અપાયેલું છે, સો કેપિટલ A. સિમિલરલી તાપમાન માટે પણ જે કેલ્વિન છે કેલ્વિન પરથી જ અપાયેલું છે, સો એના માટે પણ આપણે શું લખવું છે કેપિટલ K. રાઈટ, સો માઇન્ડ અંદર રાખજો. આ આપણા ઇન જનરલ યુઝ દ્વારા આપણે જે આવેલા છે એ પ્રમાણે આપણે એકમો આપેલા છે. સો આ આપણી ચર્ચાઓ થઈ મૂળભૂત એકમો વિશેની. ક્લિયર. સો નેક્સ્ટ કરીએ. હવે પછી જે બીજા એકમો આવે છે એ છે સાધિત એકમો. હવે જણાવજો કે આ સાધિત એકમો એટલે શું? કેટલીક એવી રાશિઓ છે જે રાશિ આ બધી રાશિઓના સમન્વયના લીધે મળે, તો એ રાશિઓને આપણે લોકો એન્ટર કરશું સાધિત રાશિઓમાં. રાઈટ. સો જે સાધિત રાશિઓની ચર્ચા છે એના પછીના વિડિયોની અંદર કન્ટિન્યુ કરશું. હોપ સો મૂળભૂત રાશિ વિશેનો ખ્યાલ તમને આવી ગયો હશે. સો એકવાર એને વ્યવસ્થિત જોઈ લેવું, સમજી લેવું અને અભ્યાસને આગળ વધારતા રહેવું. ત્યાં સુધી આપ સર્વ ઘરે રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.